હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે આ વસ્તુમાંથી રેસીપી બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો આજે આપણે કેરીની ગોઠલીનો મુખવાસ બનાવવાના છે. તો એના માટે મેં કેરીના ગોઠલા ધોઈ અને 2 દિવસ માટે તડકે સૂકવી દીધા હતા. તો ગોઠલા છે એ સરસ સુકાઈ ગયા છે. તો હવે આપણે આ રીતના દસ્તાઈથી તોડી અને અંદરથી ગોઠલી કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના ગોઠલી છે એ સરસ નીકળી ગઈ છે. હવે ઉપરની એની સ્કીન છે એ આપણે કાઢી લઈશું. તો આ રીતે મેં હાથેથી એની સ્કીન કાઢી લીધી છે અને આપણા હાથેથી ન નીકળે તો આપણે ચાકાઈથી કાઢી લેવાની. તો આ રીતના મેં બધી ગોઠલી તૈયાર કરી દીધી છે. હવે આપણે ગોઠલીને બાફવાની છે અને ગોઠલીના મુખવાસનો વિડીયો મેં પહેલાં પણ મૂકેલ છે. તો એમાં મેં ગોઠલી છે એ અલગ રીતના બાફેલ છે. તો તમે એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. તો હવે આપણે ગોઠલીને બાફી લઈશું. તો બાફવા માટે મેં એક કુકર લીધું છે અને એમાં 2 થી 3 ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું. અને 1 ચમચી હળદર નાખી દઈશું. તો આ રીતના આપણે હળદર અને મીઠું છે એ આપણે બાફવામાં નાખી દઈશું. તો ગોઠલી છે એ એકદમ ખરાશ પડતી થઈ જશે અને કડછી પણ નહીં લાગે. તો હવે આપણે એને 2 વિસલ વગાડી અને ગોઠલીને બાફી લઈશું. તો 2 વિસલ થઈ ગઈ છે અને ગોઠલી છે એ આપણી બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ રીતની ગોઠલી બફાઈ ગઈ છે. હવે એમાં પાણીનો ભાગ છે એટલા માટે આપણે કોટનના કપડામાંથી એને સૂકવી દઈશું. તો આ રીતના આપણે કોટનના કપડામાં હાથેથી ફેલાવી અને સૂકવી દઈએ. હવે આપણે 3 થી 4 કલાક માટે એને સુકાવા દીધી છે અને ગોઠલી છે એ સરસ સુકાઈ ગઈ છે. એમાં પાણીનો ભાગ હતો ઉપર એ બધો સુકાઈ ગયો છે. હવે આપણે એને ખમણી લઈશું. હવે તમારે ઝીણું ખમણ કરવું હોય તો ઝીણું પણ ખમણી શકો છો અને જાડું ગમે તો જાડું પણ ખમણી શકો છો. તો હું છે એ જાડું ખમણ કરું છું. તો આ રીતના આપણે બધી ગોઠલી ખમણી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના હું બધી ગોઠલી ખમણી લઈશ અને ખમણ છે આ રીતનું જાડું થશે. તો ગોઠલી છે એ ખમણી લીધી છે. હવે આપણે 9 થી 10 કલાક માટે એને પંખા નીચે સુકવવા દઈશું. એટલે આપણે મુખવાસ છે એ આપણે શેકવા ટાઈમે આપણે જલ્દી શેકાઈ જશે. તો આ રીતના આપણે ફેલાવી અને પંખા નીચે રહેવા દઈએ. તો 10 કલાક થઈ ગઈ છે અને આપણી ગોઠલી છે એ સરસ સુકાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ગોઠલી છે એ સુકાઈ અને ક્રિસ્પી થઈ ગઈ છે. હજી આપણે એને શેકશું એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો હવે આપણે ગોઠલીને શેકી લેવાની છે. તો ગોઠલીને શેકવા માટે આપણે પહેલાં ઘી લઈ લઈશું કઢાઈમાં. તો 1 ચમચા જેટલું મેં ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે આપણે ગોઠલી નાખી દઈશું. અને હવે આપણે મીડિયમ ગેસ ઉપર આ રીતના ચમચાએથી હલાવતા રહીશું અને ગેસ છે એકદમ મીડિયમ રાખવાનો. જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. અને ગોઠલીનો મુખવાસ છે એ સેહત માટે ખૂબ જ સારો છે અને શરીરમાં B12 વધારે છે. હવે આપણે 2 ચમચી સંચર પાવડર નાખી દઈશું. સંચર પાવડર નાખી અને થોડીક વાર પાછા હલાવી લઈશું.
અને ગોઠલી છે એ તાસીરે ગરમ હોય છે. તો આપણે એના માટે આપણે વરિયાળીનો મુખવાસ મિક્સ કરશું તો વધારે સારું રહેશે. તો વરિયાળી છે એ તાસીરે એકદમ ઠંડી હોય છે. તો ગરમ અને ઠંડુ મિક્સ થાય તો આપણે તાસીરમાં કોઈ આડઅસર ન કરે. તો આપણો મુખવાસ છે એ સરસ શેકાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. અને અત્યારે ગરમ હોય એટલે થોડોક પોચો લાગશે અને મુખવાસ છે એ ઠંડો થશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો મુખવાસ છે એ એકદમ ઠંડો થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયો છે.